વિટામિનથી ભરપૂર અને સ્વાદમાં એકદમ ચટાકેદાર એવો આમળાનો આ મુરબ્બો કે પછી આમળાનો આ છુંદો એકવાર ટ્રાય કરશો તો કેરીના છુંદાને પણ ભૂલી જશો. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું આમળાના એકદમ તીખો, મીઠો અને ખાટો એવો છુંદો. તો આ માટે માર્કેટમાં આમળા અત્યારે આવી ચૂક્યા છે. તો મેં અહીંયા પર 200 ગ્રામ જેટલા આમળા લીધા છે. આ આમળાને તમે શિયાળામાં જ યુઝ કરજો. જો તમારે આખું વરસ સાચવવું હોય તો મોટી સાઇઝના ડાઘા વગરના અને સહેજ પીળાશ પડતા એવા આમળાનો ઉપયોગ કરવાનો. તો અહીંયા પર આમળાને હું સારી રીતે સ્ટીમ કરી લઈશ. 10થી 15 મિનિટ માટે આમળાને સારી રીતે સ્ટીમ કરીશું અને આપણે 5 મિનિટ એમનેમ જ રહેવા દેવાનું છે. સ્ટીમરને આપણે ખોલવાનું નથી. 5 મિનિટ એમનેમ આપણે રહેવા દીધું છે. તો હવે ત્યારબાદ જોશું તો આમળા એકદમ અંદરથી સારી રીતે બફાઈ ગયા છે અને બહારની જે સ્કીન છે તમે જોઈ શકો છો એ એકદમ આવી રીતે કડછલીવાળી થઈ ગઈ છે. તો આમળા એકદમ આપણા ઠંડા થઈ જાય એટલે સારી રીતે તેને ગ્રેટ કરી લઈશું. તો અહીંયા પર મેં જાડી ખમણીમાં આમળાને એકદમ સારી રીતે ખમણી લીધા છે. આવી રીતે તેના ટુકડા થઈ જાય છે અને આરામથી બધા આમળાને આપણે ખમણી લેવાના છે. આ રીતે એકદમ ઝીણા નહીં અને એકદમ જાડા પણ નહીં, એવી રીતે આમળાને ખમણી લેવાના છે. હવે એક વાસણની અંદર થોડું પાણી નાખી અને અડધા કપથી ઓછું એવું આપણે ખાંડનો ઉપયોગ કરીશું. આ રેસીપીમાં ખાંડ અને ગોળ બંનેનો ઉપયોગ થશે એટલે ખાંડ થોડી ઓછી જ એડ કરી છે. તો અહીંયા પર આપણે ખાંડનો ઉપયોગ એટલે કરવાનો છે કે જે આમળા છે એનો પૂરો સ્વાદ જતો રહે અને ગોળ જે છે તેનો આપણે રસામાં ઉપયોગ કરીશું. તો થોડી ખાંડ અત્યારે એડ કરી તેમાં એક તજનો ટુકડો, અડધી ચમચીથી થોડી ઓછી એવી એલચીનો પાવડર, આપણે તેમાં સંચળ અને સ્વાદ માટે કે પછી તીખાશ માટે કાશ્મીરી લાલ મરચુંનો ઉપયોગ કરી સારી રીતે બધું મિક્સ કરીશું. ખાંડ જ્યાં સુધી ઓગળે ત્યાં સુધી આપણે આને સારી રીતે ચલાવતા જઈશું. અહીંયા તમે જોઈ શકો છો ખાંડ સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે. આ છુંદાની અંદર તજ અને એલચીનો એકદમ સરસ એવો ટેસ્ટ આવે છે. તો હવે આપણે ખમણેલું જે આમળું છે તેમાં એડ કરી દઈશું. આ આમળાના છુંદાનો સ્વાદ ખાટો, તીખો, એકદમ ગળ્યો પણ નહીં અને એકદમ ચટાકેદાર એવો સ્વાદ આવવાનો છે. અહીં ખાંડને આપણે એડ એટલા માટે જ કરી હતી કે જે આમળાનો તુરો સ્વાદ છે તે આ ખાંડમાં એકદમ સારી રીતે મિક્સ થઈ અને તુરો સ્વાદ જતો રહે. તો 10 મિનિટ સુધી આપણે આને આવી રીતે જ કૂક કરવાનું છે. 10 મિનિટ કૂક થઈ ગયા બાદ આમાં અડધા કપ જેટલો ગોળ એડ કરીશું. તો જેથી અને થોડું પાણીની જરૂર પડે તો થોડું પાણી પણ એડ કરીશું. ગોળ એડ કર્યા બાદ તમે જોઈ શકો છો કે એનો કલર એકદમ સરસ એવો ડાર્ક થઈ ગયો છે અને ચાસણી પણ આપણી ગોળવાળી બની છે. અહીં આપણે તાર ચકાસવાના તો નથી પણ ચાસણી થોડી ચીકણી થાય ત્યાં સુધી જ આને કૂક કરવાનું છે. આમળા ઓલરેડી કૂક જ છે. તો આવી રીતે આ છુંદો પ્રિપેર કરી અને 24 કલાક માટે તમે રાખી દો અને ત્યારબાદ આનો યુઝ કરજો. તો એકદમ ટેસ્ટી, ચટાકેદાર, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને શાક અને રોટલીનો ટેસ્ટ બમણો કરી દે એવો આમળાનો છુંદો એકદમ તૈયાર છે. તો આ શિયાળામાં આમળાના અથાણાની સાથે આમળાનો છુંદો પણ જરૂર ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો.